હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે શીખીશું ગાંઠિયા. ખોડલધામથી ગાંઠિયા સ્પેશિયાલિસ્ટ હેમંતભાઈ આજે આપણને ગાંઠિયા શીખવશે. કઈ રીતે ગાંઠિયા બનાવવા, કઈ રીતે વણવા ગાંઠિયા અને એના શું માપથી બનાવવા, એ બધી જ વસ્તુ આપણને હેમંતભાઈ બતાવશે. તો ચાલો જોઈએ. 1 કિલો બેસન લોટ, હા, એના માટે સોડા 10 ગ્રામ, 20 ગ્રામ મીઠું અને 150 ગ્રામ તેલ નાખી મોણ બાંધી લોટ બાંધી લેવો. અને લોટ કેટલી વાર રાખવાનો? નહીં, લોટ કહારી બાંધી જ લેવાનો, પછી તમારે જે યુઝ કરવો હોય તે તરત જ થાય? હા, તરત થાય. બરાબર. લોટ બાંધ્યા પછી એમાં અજમો અને મરી તરત જ નાખીને કૂટવામાં આવે છે. મરી તાત્કાલિક ભાંગો તો એનો ટેસ્ટ ન જાય. આપણે મરી રાખી દઈ ડબલીમાં તો એનો ટેસ્ટ થોડી મને વાત કરવું છે. હા, વડીલા કરું. આનું સ્પેશિયલ લોટ આવે? નહીં, સ્પેશિયલ ન હોય, પણ આની થોડીક ઊંચી બ્રાન્ડનો લોટ વાપરો એટલે ગાંઠિયો સારો. બાકી તમારા મસાલા હા, કંઈ ન હોય. 10 ગ્રામ સોડા હોય, 20 ગ્રામ મીઠું અને 200 ગ્રામ મોણનું પ્રમાણ વધારે. ટેમ્પરેચર ઉપર જ હોય આ બધું. અજમો અને મરી બે નાખ્યું એમને. તીખા. આ ટેસ્ટ મળે.
સોડા કયો વપરાય એમાં? ખાવાનો સોડા? હે? કાંટાના બતાવું તો બધું તમને સોડા મીઠું હેમંતભાઈએ ગાંઠિયા તો ખૂબ જ ટેસ્ટી બનાવ્યા છે. તો તમે પણ ખોડલધામ આવો ત્યારે હેમંતભાઈના ગાંઠિયા ખાવા જરૂરથી આવશો. એમનું એડ્રેસ છે જલારામ ગાંઠિયા હાઉસ, ખોડલધામ. આજે આપણને હેમંતભાઈએ એમની સિક્રેટ રેસીપી ગાંઠિયા કઈ રીતે બનાવવા, કયા માપથી બનાવવા એ આપણે શીખ્યું અને કદાચ એ બધાને જ ગમ્યું હશે. તો આવા વિડીયો મારા જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. ગાંઠિયા સ્પેશિયલિસ્ટ હેમંતભાઈની ગાંઠિયાની રેસીપી આપ સૌને કેવી લાગી એ કમેન્ટ કરીને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. તો ફરી મળીશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે.